કેમ છો ફ્રેન્ડ્સ? દર વખતની જેમ આજે પણ આપનું કોમર્સ વર્લ્ડ પેજ પર સ્વાગત છે. દર વખતની જેમ આજે પણ તમારા માટે અકાઉન્ટનો એક નવો કોન્સેપ્ટ લઈને આવી રહ્યો છું, જેનું નામ છે ખતવણી, ખાતાવહી ખતવણી. આની પહેલાં પણ આપણે અકાઉન્ટના ઘણા બધા કોન્સેપ્ટ જોઈ લીધા છે. જો તમને એની અંદર કોઈ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો અથવા તો ઇન્સ્ટાગ્રામના પેજ પર મને મેસેજ મોકલી શકો છો. આજનો આપણો કોન્સેપ્ટ છે ખાતાવહી ખતવણી. તો આજે આપણે જોઈએ તો કે ખાતાવહી એટલે શું? તો કે નામું એ ધંધાના આર્થિક વ્યવહારો નોંધવાની પ્રક્રિયા છે. દરેક વેપારીનો હેતુ આ નોંધાયેલી હિસાબી નોંધો પરથી ધંધા માટે ઉપયોગી માહિતી મેળવવાનો છે. જેમ કે હિસાબી વર્ષ દરમિયાન કુલ કેટલી ખરીદી કરવામાં આવી, કુલ કેટલું વેચાણ કરવામાં આવ્યું, કયા પ્રકારના અને કેટલા ખર્ચાઓ થયા, કયા પ્રકારની અને કેટલી આવકો થઈ, કેટલી મિલકતો અને કેટલા લેણા, તેમજ સેવા અને જવાબદારીઓ છે, કેટલો નફો થયો, કેટલું નુકસાન થયું. આ બધી વગેરે વગેરે વસ્તુઓ જે આપણા ધંધામાં ઉપયોગી છે, એ બધી વસ્તુ આપણે આમ નોંધની અંદર તો લખતા જ હોઈએ છીએ, પરંતુ જ્યારે આપણે તેની એકલી આપણે આવક જાણવી છે કે આપણે આખા વર્ષની આવક કેટલી થઈ, તો એ આવક કેટલી થઈ તે જાણવા માટે આપણને આમનોંધ પરથી આપણે ન જાણી શકીએ. તેના માટે આપણે જે ચોપડો બનાવવામાં આવે છે તેને ખાતાવહી કહેવામાં આવે છે. આ ખાતું એટલે શું? તો કે કોઈ ચોક્કસ હિસાબી સમયગાળા દરમિયાન વ્યક્તિ માલ, મિલકત, ઉપજ કે ખર્ચ પૈકી કોઈ એક બાબત સાથે સંકળાયેલ તમામ વ્યવહારોનું નિશ્ચિત નામાના નિયમો અનુસાર ઉધાર અને જમા અસરો દર્શાવતું તારણ એટલે ખાતું. કોઈ પણ ખાતું બનાવતી વખતે તે ખાતાને સંકળાયેલ ઉધાર વ્યવહારોની અસર કે જમા વ્યવહારોની અસર ખાતામાં આપવામાં આવે છે. આમ ખાતામાં બે બાજુઓ એટલે કે ઉધાર અને જમા રાખવામાં આવે છે. એમ આપણે કોઈ બી આપણે વ્યવહાર કરતા હોય તો તેના અલગ અલગ ખાતાઓ હોય. આપણે એક ખાતાનો નમૂનો જોઈ લઈએ તો આ જે છે તે ખાલી જગ્યા ડેશનું ખાતું, જેમ કે ખરીદનું ખાતું, તો એની અંદર આવી રીતનાનું ખાતું હોય છે. ઉધાર અને જમા આવી રીતના બે પ્રકાર હોય છે, જેની અંદર તારીખનું એક, વિગતનું એક, નોપા એટલે કે નોંધ, પાના, નંબર, રકમ, પછી જમાનું તારીખ, વિગત, નોંધ, નોપા અને રકમ. તો દ્વિનોંધી નામા પદ્ધતિ મુજબ દરેક ખાતાની ડાબી બાજુને ઉધાર તરીકે અને જમણી બાજુને જમા બાજુ તરીકે ઓળખવામાં આવે છે. ઉપર આપેલ ખાતાના નમૂના મુજબ ખાતાના ખાના પાડવામાં આવે છે. દરેક ખાનાની સમજ નીચે મુજબ છે. એટલે કે તારીખની સમજ જોઈએ તો ખાતામાં જે વ્યવહારોની અસર થતી હોય તે વ્યવહારોની તારીખ આ ખાનામાં દર્શાવવામાં આવે છે. વિગત એટલે ખાતામાં આપણે જે બી વસ્તુ જે તારીખે બનતી હોય તેની વિગત આપણે વિગતના ખાનામાં, નોંધણી પાના નંબર એટલે કે એ વખતે આપણે જે નોંધ કરી હોય તે વખતની જે નોંધણી નંબર હોય, જે પાના નંબર પર લખ્યું હોય તે પાના નંબર આપણે તેમાં લખી શકીએ છીએ અને રકમ આપણે તે જગ્યા પર લખી શકીએ છીએ. હવે આપણે જોઈએ ખતવણીનો અર્થ. ખતવણીનો અર્થ એટલે શું કે આમ નોંધ કે પેટા નોંધ પરથી નામાના નિયમો પ્રમાણે જે તે વ્યવહારને ખાતાવહીમાં અસર થતી હોય તે ખાતામાં તેની ઉધાર જમા કે જમા બાજુ નોંધવાની પ્રક્રિયાને ખતવણી અથવા ખતવવું કહે છે. એટલે આપણે આમનોંધ બનાવીએ તેના પરથી આપણે ખાતાવહી કાં તો ખતવણી કરવાની હોય છે. એટલે કે આપણે પહેલાં એક કોન્સેપ્ટમાં બી જોયું હતું કે આપણે અકાઉન્ટિંગ સાયકલ કેવી રીતે હોય છે, તો કે આપણે આમનોંધ લખીએ એના પરથી ખતવણી કરવાની હોય છે. તો એની અંદર આવા ખાતા બનાવવાના અને એ ખાતામાં એ એન્ટ્રીની ખતવણી કરવાની હોય છે. હવે આપણે જોઈએ તો આપણે આમનોંધ લખીને તે ખાતાની ખતવણી કરવાનું એક ઉદાહરણ જોઈએ. તો આપણું ઉદાહરણ નંબર 1 છે કે નીચે આપેલ શ્રી હરીશના વ્યવહારો પરથી તેની આમનોંધ તૈયાર કરો.
અને તેના ખાતાવહીમાં જરૂરી ખાતાઓ બનાવીને ખતવણી કરો. તો એની અંદર આ પ્રમાણેનું ઉદાહરણ છે કે ફોરમ પાસેથી 45,000નો માલ ખરીદ્યો, ધંધામાં 60,000 વધારાની મૂડી લાવ્યા, અવધે 5,000 ચૂકવ્યા, 20,000નો માલ 20% નફો ચડાવી 10% વેપારી વટાવે શનિને વેચ્યો. આ પ્રમાણે આપણું ઉદાહરણ છે. આ રીતેના આપણા વ્યવહારો છે જેની આપણે આમનોંધ કરવાની છે. જેની આમનોંધ આપણે જોઈએ તો કે હરીશના ચોપડાની આમનોંધ, જે આપણે ખરીદ ખાતે ઉધાર તે ફોરમ ખાતે જમા. આ આપણે આમનોંધનું કોન્સેપ્ટ પહેલાં સમજી ચૂક્યા છે. તો જો તમને આમનોંધના કોન્સેપ્ટમાં કોઈ બી ડિફિકલ્ટી લાગે તો તમે મને મેસેજ કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. આ પ્રમાણે આપણે આમનોંધ લખીએ. એના પછી આપણે આ જે આમનોંધ લખી છે તે આમનોંધની ખતવણી કરવાની હોય છે. ખતવણીની અંદર શું હોય છે તો કે ખતવણીની અંદર આપણે સૌથી પહેલાં આ ખરીદ ખાતું છે, ખરીદ ખાતે 45,000 તે ફોરમ ખાતે, તો ખરીદ ખાતાનું આપણે એક અલગ ખાતું બનાવવાનું, ફોરમનું અલગ ખાતું બનાવવાનું. પછી રોકડ ખાતે ઉધાર 60,000 છે તો રોકડ ખાતાનું એક અલગ ખાતું બનાવવાનું, મૂડી ખાતું બનાવવાનું, અવધ ખાતું. પછી જે ત્રીજી એન્ટ્રી છે અવધ ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, તો અવધનું ખાતું બનાવવાનું. આપણે સેકન્ડ એન્ટ્રીની અંદર રોકડ ખાતું બનાવી દીધું, તો હવે ફરીવાર રોકડ ખાતું નહીં બનાવવાનું. એ રોકડ ખાતું જે બનાવ્યું તેની અંદર જ આ રોકડ ખાતાની એન્ટ્રી નાખવાની. આવી રીતે આપણે દાખલાની આમનોંધ કરી દેવાની છે. આમનોંધ કર્યા પછી દરેક સેપરેટ તેના ખાતા બનાવવાના છે અને તેની ખતવણી કરવાની છે. તેની ખતવણી કેવી રીતે કરવાની છે તે આપણે જોઈએ. જો આની અંદર અલગ અલગ આપણે જોયું એ પ્રમાણે અલગ અલગ વ્યક્તિના અલગ અલગ ખાતા છે. જેમ કે ફોરમનું ખાતું છે, રોકડ ખાતું છે, મૂડી ખાતું છે, અવધનું ખાતું છે, શનિનું ખાતું છે. આવી રીતે આપણે ફોરમનું ખાતું જોયું તો કે ખરીદ ખાતે ઉધાર હતું તે ફોરમ ખાતે જમા, એટલે ખરીદી ખાતાની ઉધાર બાજુ અને ફોરમ ખાતાની જમા બાજુ. એટલે આપણે જોયું કે ફોરમ ખાતાની જમા બાજુ ખરીદ ખાતે ઉધાર તે ફોરમ ખાતાની જમા બાજુ, એટલે ફોરમ ખાતાની જમાની બાજુ ખરીદ ખાતે લખ્યું. રોકડ ખાતાની ઉધાર બાજુ જે એન્ટ્રી છે તે અહીંયા અને જમા બાજુની જે એન્ટ્રી છે તે આ રીતનાની અહીંયા આવે છે. આ મૂડી ખાતું છે. તો મૂડી ખાતાનું આપણે જોયું હતું કે રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા. મૂડી ખાતે જમા એટલે મૂડી ખાતાની જમા બાજુ શું આવ્યું તો રોકડ આપણે 60,000 લાવ્યા હતા એટલે 60,000ની એન્ટ્રી અહીંયા આવી રીતે આવી. એટલે આ રીતે આપણે જે આમનોંધ લખીએ છીએ તેની ખતવણી કરવાની હોય છે. આ રીતે જ આપણે આમનોંધ લખીને તેની ખતવણી કરવાની હોય છે. થેન્ક યુ ફ્રેન્ડ્સ, તમે અમારો વિડીયો જોયો અને જો તમને આમાં કંઈ ખબર ન પડે તો તમે મને પૂછી શકો છો, મેસેજ કરી શકો છો. અને આ વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.